ये मड़ी आज आनंदनी आज युसर मांगने आज नीनो माय जोनी ये पण सखी है हमारा गामમાં अरे रे याद कंस व्यवसाय में आज आनंद અને આજ ઉસરંગ હે સખી આજે અમારા ગામમાં કંસનો વ્યવસાય કહે એટલે કે આ કેશોદની જગ્યાની અંદર નબળિયા માણસ નબળ વસ્તી ભાઈ એ મારા બાપ રખાને ફૂલ ને ફૂલની પાકડી લઈ આજે આ જગ્યાની અંદર મારા દાદા રાજકોટના રખા એમ મારા બાપ જુનાગઢના રખા એમ મારા બાપ કેશોદના રખા અને ઈ મારી નાયકના ટોયો કહેવાય કે મારો બાપ પંજાબનો રખો મારી નાય તેની શું અડકું ये मरदी गोदनी मरदा फिर अरे मारा धीगा धनी जोईजे बहार આજે કેશોદની જીગાની અંદર મારી નબળી નાઈટનો ફળું તો જો ખાધો હોય ને બહાર તારી જીગાની અંદર એક દી મારી નાઈટ ને હે મારા બાપ રખા તારી જીગાની અંદર અમારા હુંડલાની મારી પા ઉસારા લઈ અને ધીરે ધીરે બસલા લઈ કે ધરવા આવેલા મારા બાપ રખા તેથી મારી નાક પેઢીએ સુભાષભાઈ ગામો ગામ મારા બાપ રખાની એક બોલી હોય કે દેશ વિદેશ ની મારી નાક મારી જગ્યાની અંદર આવો અને તમારા હુંલે ઢાયકા બસલાવને તો એકથી પાખું દેતા પાછો પડું તેથી મારા રખાના નામના સાડિયા બાંધો મારી નાક પણ સાંભળો બાપ મારી જીગાની અંદર કવાથી છેટા રહી ગયો મારી જીગાની અંદર કવા કરશો માં બહાર અને કવા ન કરો અને મારું રાખાનું નામ લઈ મારા કેશોદના રાખાને યાદ કરી અને 5 રૂપિયાનો 50 રૂપિયાનો ધંધો કરવા જાવ ને બહાર અને અહીંયા કદાચ જો હુંડલા ભરી તો આપી દઉં ને તેથી મને કેશોદનો રાખાને ખોટ લાગી જાય વળી નાય
મારા બાપુ રખા એ મારા દાદા રખા રે. હવે મેહુલભાઈ આજ મારે સીમાસીની જીગાની વાત કરવી છે મિત્રો. કારણ કે સીમાસીની જીગાની અંદર મારા દાદા પૂરાનો વ્યવહાર એ મારા મહાપ્રભુનું ધર્મ મિત્રો. ઝીણી ઝીણી વસ્તી ગઈ મારા બાપ પુરાની મારી નાક વધીતા એક સીમાજીની જગ્યાની અંદર અમલ ગોળીઓ પાડી અને હુઆ જીણી જીણી વસ્તી હમી સાંભળજો મારી નાક ગોળીઓ પાડી અને વહી ગઈ. તેલનો તૃસ્કો ગુગરનો ગાંઠિયો ખાઈ મારા બાપ ભોળાના વ્યવહારનો ખાઈ અને વહી ગઈ. સમા કઈ વસ્તુ પણ અમુક બોલી પાડી ગઈ છે મારી નાહાજી સિગાની અંદર. કે લ્યો મારી વસ્તી સીમાસીની જીગાની અંદર તમારો કોન્ટ્રાક્ટ જે મેં હાંભળ્યો તો ને બહાર પણ આજે જીગાની અંદર ખાઈ અને ખમારો અક્ષર માટી બેઠાવ મારી નાખ પણ મારી મૂળિયાની દેવીની બોલી સુનતા નહીં એવું આપ. કારણ કે એકી જીગાની અંદર સાલી સાલી વરેના વાળા વીતી ગયા હતા. શું કામ તઈ જીવીએ મેહુલભાઈ જીગાની અંદર એક બોલી કેવી આ વસ્તી માટે પડી છે કે સાંભળો મારી વસ્તી સીમાસીની જીગાની અંદર જો કે રાખ બની જાવ અને રાખનો અક્ષર જો રાખતા હો અને મારી વસ્તી સામે જો કોઈ હેણું કાંડે મારી નાખ અને હેણુંનો હિસાબ જો ન હેલું ને એ તેથી મને બાપ મૂળિયાની દેવીને ખોટ લાગે મારી નાખ. મારા બાપ મૂળિયાની સાકરી જે વ્યક્તિ સુભાષભાઈ સાપા નગરની માલિપા બતાઈ રાજા રાજ કરે એમ સીમાસીની જીગામાં મારો બાપ મૂળિયો રાજ કરે અને ઈ મારી ગઢ ભવાની દેવીને વાતું રાખી મળી જાય. સીમાસીની જીગામાં મારી પાવાની દેવીને વાતું રાખવ્યું છે મારી રાણી દેવી. પતાઈ રાજાની ગણે મારા બાપ મૂળિયા પાસે મારી ગઢ પાવાની દેવી સીમાસીની જીગામાં એમ કહેવાય છે કે અંતર પડદે વાતો કરતી હતી. મારા બાપ મૂળિયો એ ખાજ કરે
મારી ગઢ પાવની દેવી પડદે આવી ઊભી રહી જાય. ખમા મારા મુડિયા બોલ ભાગ આવો આવી ભક્તિ મારા બાપ મુડિયાની આવો ભાવ બીજી ગાડી અંદર પણ મિત્રો જેથી ભણેલો ભૂલે ને તેથી આખી ભીત ભૂલી જાય હો. અભણ ભૂલે ને અભણ એ ભીત ન ભૂલે પણ ભણેલો જેથી માસ્ટર ભૂલી જાય તેથી આખી ભીત ભૂલી જાય. એમ પતાઈ રાજાની ઘોડે મારા બાપ ઘોડીએ એટલી હટ લીધી કે હે મારી ગઢ પાવાની દેવી તું પડદે વાત કરશો એ તો બરાબર પણ એકથી પતાઈ ઘણે મને સર્વોપ દર્શન દે ને આવું વસન છે મને. મારી દોયલી વેળાનો વિહાપો મારી દોયલી વેળાનો વિહાપો એમ થાપા નગરની મારી બા પતાયે વસન મારી ગઢ પાવાની દેવી કેસર પતાઈ રહેવા દે. હે મારા પતાઈ તને પડદે વાત કરું છું બહાર ઈ બરાબર છે સલપુર દર્શન કરવા દે કે તો મળી તારું વસન થાય ગઢ પાવાની દેવી. મારી ગઢ પાવાની દેવી બોલી જા મારા પતાઈ તને એકથી સલપુર દર્શન આપી પણ મને ઓળખી લેજે બાપ. અરે મારી તને નો થઈ એવું બને બાપ. સમયને જાતા વાર લાગે નહીં મરી નાય સમયને જાતા વાર લાગે જાતા વાર લાગે નહીં સુભાષભાઈ. સહી તરહ નોરતા આવ્યા અને ઈ કહેવાય છે સહી તરહ નોરતાની અંદર સાબર નગરની માલિકા દીકરીઓ ગરબે રમી રહ્યું છે અને મારી ગઢ પાવાની દેવી પાવાગઢ માંથી અંદર ધ્યાન કરીને બેઠી. વિચાર છે જીતવા મારા પતાઈને વસન આપ્યું એટલે હાલને દર્શન દેતી તેથી મિત્રો એમ કહેવાય છે કે મારી ગઢ પાવાની દેવી સાપા નગરની માલિપા ઉતરી અને કુંભાર વાળામાં જઈ અને ઊભી રહી કે ભાઈ કુંભાર અને નવલા નોરતાની અંદર અમારે ગરબે રમવા જવું છે માટે અમારી માથે ગરબા એવા પકાયું કે સોના જેવા થઈ જવા જોઈએ. હા બોલો તો મારી નાય તો અમારે ગરબા મૂકી દીધા સિંભાળાની માલિપા. મારી ગઢ પાવાની દેવીની કૃપા એવી થઈ ગરબા હોનાના બની ગયા.
કુંભારિયાએ આમ જોયું ઓહો જીતવા તો હોનાના ગરબા થઈ ગયા આ થોડા હવે દેવીની દેવાય મારી ગઢ પાવાની દેવી જઈને ઊભી રહી એ ભાઈ કુંભારી વિના આવો મારા ગરબા કુંભાર બોલે કે મળી તમારા ગરબા હજી પાયકા નથી આપણે બીજો આજની તારીખમાં હજી ગરબો કે પાકલ ને એવો કાસો હોય છે તેથી મારી ગઢ પાવાની દેવી ખરાબ છે જા કુમાર આજથી ગરબો કોઈથી પાકશે નહીં આજથી ગરબો કાસ હોય છે ખરાબ છે તને જા કેદીનો સુભાષભાઈ પાકલ ગરબો ગયો કારણ કે આ તો મારી ગઢ પાવાની દેવીનો ખરાબ હતો જોઈએ મારી ગઢ પાવાની દેવી મારી ગઢ પાવાની દેવી તેથી મારી ગઢ પાવાની દેવી એમ કહેવાય 16 વર્ષની સુંદરી બની અતિ રૂપ ધારણ કરી સોનાનો ગરબો રૂપાની જોણી માથે લઈ અને સાપા નગર તરફ હાલી નીકળી મારી નહાય બન્યું એવું સમો હોય ને બન્યું એવું કે તેથી સાપા નગરની માલિકા પતાઈ રાજા મધુરા પાન કરી અને બેઠેલો મારી ગઢ પાવાની દેવી મને છોકરી વારે ગરબે રમવા સાપા નગરની માલિકા રમતી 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 પતાઈ રાજા આટીએ પગ સળાવીને ખુરશી પાસે બેઠો સાપા નગરની માલિકા મધુરા પાન કરેલા આમ પાહે નીકળી સડક પાલવનો શેરડો ઝાયલો મને થાય ક્યાં ગઈ મારા બાપ મુડિયાના મંડા મંડાણની દેવી મરિયાની ઉરમાળા મરી ગઢ પાવાની દેવી મરિયાની ઉરમાળા રાજાએ પાલોનો શેળો ઝાડ્યો મારી ગઢ પાવાની દેવી મંડી ખડખડ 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 દાંત કાઢવા મળી નાય મારી ગઢ પાવાની દેવીને એમ થયું મારો પતઈ મને ઓળખી ગયો ભાઈ ભાઈ મારો પતઈ માગી લે પણ મધુરા પાનની માલિકા બે ભાણી બની ગયેલો રાજા મારી નાચ પોતે પોતાને કઈ સુધી નથી એવા સમયની અંદર મારી ગઢ પાવાની દેવી પાસેથી વસન માંગ્યું કે તારું વસન જોઈ મળી કે જા બેટા મારું વસન મારી ગઢ પાવાની દેવીએ વસન આપી દીધું પતઈ રાજા મધુરા પાનમાં કેવી માંગણી કરી કે જો તમે મને વસન આપ્યું હોય ને
તો તમારે મારે મોલે પધારવું જોઈએ. મેહુલભાઈ છતાંય દેવીએ કીધી એમ કીધું તું કાંઈ વાંધો નહીં મારા પતાઈ તારે મોલે આવું બાપ પણ તારી માં રૂપે આવું હાલ તારે મોલે આવું. મારી દોયલી વેળાનો વિહામો મારી દોયલી વેળાનો વિહામો તેથી પટેલ રાજા એટલું ભેળો ખાબે તો મારે મોડે પધારવું હોય તો મારી મા રૂપે નહીં મધુરા પાનની મલિપા અવળી દ્રષ્ટિ માંડી મારી નાય અને તેની મારી ગઢ પાવાની દેવીને એમ જો હવે મારે જગતમાં રહેવું ભાઈ મને ગઢ પાવાની દેવીને જો લાગ પડે તો ધરતી રાહત આળવી જાય. કોરટમાં આવી અને અસલ સ્વરૂપ ધારણ કર્યું. પતઈ રાજા પગમાં પડી ગયો કે મારી ભૂલી ગયો કે રેવા દે પતઈ હવે કે રેવા દે હવે આપણો મા દીકરાનો સંબંધ પૂરો થઈ ગયો અને હવે મને બોલાવ્યા મને હિમારે વહી જવા દે ભાઈ. મારી ગઢ પાવાની દેવી મરી ના તું હિમારે હાલી નીકળી હાડ કરવા હિમારે હાડ કરવા હાલી નીકળી કાડુવાડા મીણાહાર દઈ દીધા અને કારું કદરૂપું સ્વરૂપ ધારણ કરી અને ઉડી નીકળી મરી ગઈ મરી સાપા નગરની હવેલીઓની દેવી મરી સાપા નગરના સોકની દેવી મારા દાદા મુળાના માયડા મંડાણની દેવી રે સાપા નગરમાં ઘાટ પડી ગઈ મારી નાહત મારી ગઢ પાવાની દેવીની ઘાટ પડી ગઈ. કેદી એમ કહેવાય કરશનભાઈ ઇતિહાસ લખે છે બોલું છું બાપ મેં કઈ થયું નથી ભાઈ કાળુભાઈ ઇતિહાસ લખે છે બોલું છું મેં જોયું નથી પણ તેથી એમ કહેવાય 33 કરોડ દેવું મંડિયું રોકવા આડી ફરી ગયું એમ સોહાણી જોગણી આડી ફરી ગઈ પઠો ભીલ માંડો હરમાન કોઈ બાકી નું પણ ઓનો તો કાર જ બીજી સાઈડ નો હતો મારી નાય એ કોઈથી માની નહીં અને હિમારે મંડી હાલવા તઈ 33 કરોડ દેવતા ભેગા મળ્યા અને ભેગા મળીને એમ કીધું કે આ આગળ ધરતી માથે પગ દે ને તો ધરતી રાહત આળવી જાય. તેથી ત્રિલોકના નાથમાં જઈ 33 હું બોલ્યો કે હે શંકર એ મારા ત્રિલોકના નાથ જરાક આખું તો ઉઘાડ બાપ કે કા કે આખું ઉઘાડી જોતો ખરો આ માં આટલી ક્રોધવંત થઈ ગઈ છે ને જો આગળ ધરતી માથે પગ દઈ ગયે ને તો ધરતી રાહત આરવી જાય અને પૃથ્વી અતિ અતિ કરી નાખી. તેથી મારી નાથ એમ કહેવાય છે અંદર સવારની મારી પાસે કૈલાસમાંથી શંકર આવીને આડો હોઈ ગયો. હું અમુક રાણે મારી નાયકને હાથ જોડી વિનંતી કરી અને કહું છું ને કે મારી નાયકને રહેવા દો. તમારાથી પૂજન થાય તો કરો, તમારાથી પૈગે લગાય તો લાગો, તમારાથી અગરબત્તી થાય તો કરો, શ્રીફળ જવાય તો દો. પણ મારી દેવીને મારે હવી જવું પડે ને મિત્રો. એ એવો વહીવટ મારી નાયક રહેવા દો.
તેથી એમ કહેવાય સંતભાઈ કે શંકરની માથે પગ દઈને હાલી ગઈ, શંકરની માથે પગ દીધો તો ખબર પડી કે ઓહો દીકરા આ તો ત્રિલોકનો નાથ છે. તેથી મારી નાથી જીભડો નીકળી ગયો છે મારી ગઢપાવાની દેવી નો ઓહો આ તો ત્રિલોકનો નાથ આડો પડ્યો. સતાય હાલી ગઈ કૃષ્ણભાઈ, સતાય હાલી ગઈ. સોમી માંગણના વિરાગની એ દેવી એ મરે સોમીડાના ચાર જંતરની દેવી મારા દાદા મોળાના વ્યવહારની દેવી. તેથી કાનવાડા મીણાણ દઈ આકાશને મારી પર ઉડવા માંડી, હિમાલય હાલી જાતી હતી ને. તેથી મારા જેવો નબળિયો માણસ ગામડા ગામડા બાંધ ફરે, જેનું નામ સ્વામી માંગણ. કાખમાં કોઈ એક કાખમાં જંતર, ઉગાડા પગ, લગર બગર લુગડા મારી નાય. કેનાથી દેવી વળે? હે દેવી કેનાથી વળે? કે જે માણસ હમો રાખ હોય, હમો ભિખારી હોય, દેવીનું ધર્મ રાખતો હોય, મારી નાયતનું ધર્મ રાખતો હોય, એનાથી મારી નાયત દેવી વળે. બાકી દેવી થી દેવી નો વળે. સ્વામી માંગણ ગામડા માગી હાઈલો આવે તો ખાડા કરતી માથે અવાજ આવ્યો અને અંતર ધ્યાનથી જોયું. આ તો ગઢપાવાની દેવી જાય. આને એવું થયું વેરાગ પીરો પણ પાસી નો વળી. પછી અંતર ધ્યાન કરી અને આ ડાક કેદી બન્યું છે મારી નહાય ભાઈ. તેદી રઘુ કાઢી અને એનું વાઘ બનાવ્યું અને એનું પદમ પડ્યું છે તેદી. અને ઈ ડાકની કાંબી મારી એવો વેરાગ પીરો મારી ગઢપાવાની દેવીને કાનુમાં અડા મીણહાર હતા ને મારી નાય, છતાં એને કાને તવારી ગયો. આવો વેરાગી કોણ? આવો દુખ્યો કોણ? થંભી કાને તવારી ગયો એટલે થંભી કાનવાડાથી મીણાહાર કાઢ્યા અને વેરાગ સાંભળ્યો. પણ મારી ગઢપાવાની દેવીથી રહેવાનું નહીં, મારી નાયથી એવો વેરાગ દીધી સોંપી માંગો. કારણ કે એનું રઘુના પદમ બોલતા હતા મારી નાય, એના લોહીના પદમ બોલતા હતા. મારી સ્વામી માંગણના એ વેરાગની દેવી, મારી સ્વામી માંગણના વેરાગની દેવી. મારી સાપા નગરની કંસારીઓની દેવી, મારી સાપા નગરની કંસારીઓની દેવી, મારા દાદા મુળાના મોટા મનાની. મારી ગઢપાવાની દેવી થી ઈવડો વેરાગ સહન થયો નહીં મારી નાય. ખરણ ખાટ પાછી વળી આવી સ્વામી માંગણ સામે ઊભી રહી. આમ જોયું તા તો સોપીડો માંગણ ઓહો દીકરા કે હે સ્વામી માંગણ આવો બધો વેરાગ બાપ તારે હુકમ કરવો પડ્યો? હું દુઃખ પડ્યું તને બોલ, તારું દુઃખ ભાગી જાવ. તેથી મારી નાય સ્વામી માંગણે સામું નતું જોયું, મારી ગઢપાવાની દેવી સામું બીજું
એ તો એની ધૂનમાં એનું સંતર લઈ અને વગાડતો તો વિરાટ કરતો હતો. કઈ મારી ગઢ પાવાની દેવીએ કીધું કે સોમીડા રે વાદે તારો વિરાગ મારાથી સહન નથી થતો બાપ અને માગી લે. તું માગી નો કરી દઉં ને તો હું ગઢ પાવાની દેવી નો તો હું મારા બાપ ઓડિયાના માંડા મંડાની દેવી નો બની લાગ. સમી માંગણ એટલું બોલ્યો તો મળી ગઢ પાવાની દેવી માંગુ તો તારું વસન બીજું મારે સોમીને માંગણ ને હું જોઈ તારું વસન આપી દે કે જા બેટા મારું વસન કે મારી વસન દે તો હમ ગઈ જે કારણ કે તું જેમ ગઢ પાવાની દેવી છો એમ હું સોમી માંગણ સૌ ગામડા ગામડા માંગણ સૌ પણ મારી નાયકનું કોઈ હગાર કોઈ ખોટું મેં સોમીને નથી. આપણે મેહુલભાઈ કહી છીએ ને કે ભાઈ દેવીઓની કોઈની ભૂલ ન હોય ના નો બને એવું ન બને. તેથી સોમીને વસન માંગ્યું અને મારી ગઢ પાવાની દેવીએ કીધું કે સોમીડા મારું વસન તું કે નો કરી દેતી જાવ ને મારું ધર્મ મારું જા પણ માગી લે હું કહીશ તારે. તેથી એટલો સોમીડો બોલ્યો તો મળી ગઢ પાવાની માથે પાછી વળી જા અને પાવા માથે બેહી જા પાછી. તેથી મારી ગઢ પાવાની દેવી ક્રોધમાં એટલો બોલ્યું સોમીડા રહેવા દે ઈ મને બતાઈમાં મને ઈ મારે વૈયા માથે હાથ કરવા કે પણ હું કામ તારે ઈ મારે મળી જાવું હું કામ એનું કારણ શું થયું એની કથા મને બતાવી. તેથી ગઢ પાવાની દેવી એટલું બોલી છે કે સોમીડા સાંભળ તને મારી માંડીની વાત કરું મારી માંડીની કથા કરું પણ જો મારી ભૂલ કરી દે ને એટલે હું ગઢ પાવાની દેવી પાસે વળી જાઉં જા. અરે જો પતાની ભૂલ હોય ને તો મને ન રોકતો. મેહુલ બુઆ તેથી મારી ગઢ પાવાની દેવીએ પતાની વાત કરી કે પતાઈ આવો બનાવ જો એટલે તેથી સોમીને કીધું સાંભળ મારા બાપની દેવી તારો ઇતિહાસ તમામ અમર તું અમર પણ ભૂલ તારી છે ગઢ પાવાની દેવી. આ હા હા જીતવા મારી ગઢ પાવાની દેવીને વિચાર થઈ ગયો મારી ભૂલ કે હા મારી તારી ભૂલ છે પતાઈની ભૂલ નથી કે સોમીડા હું કામ મારી ભૂલ થઈ મને બતાય બાપ. કે મળી તે પતાઈને વસંતો આપ્યું તો મળી આ કારા માથાના માનવી છે ગઢ પાવાની દેવી મારા બાપ ઓડિયાની દેવી મારા બાપ વનાજીના ધર્મની દેવી માં આ કારા માથાનો માનવી છે બાપ. ભૂલે તો કાળા માથાનો માનવી ભૂલે પણ તો ગઢ પાવાની દેવી તું ભૂલી ગઈ મળી કેવી રીતે તારે દર્શન દેવાય કાળા માથાના માનવીને. તું 16 વર્ષની સુંદરી બની અતિ રૂપ ધારણ કરી અને સોનાનો ગરબો રૂપાની હિંડોળી લઈ અને કાળા માથાના માનવી હમી જા મળી તો કાળા માથાનો માનવી નો ભૂલે તો બીજો કોણ ભૂલે બાપ. ભાગલાની દેવી મરી નબળના ભાગલાની દેવી સાંભળ મળી જો આ સીમા સેની જગ્યા છોડી તું વહી જા ને
તો તમારા બાપ મૂળિયાના બસમાં રખડી પડી જાય મારી ગળી પાવાની દેવી તારે મારા મૂળિયાને દર્શન દેવા હોય ને તો તમારા અસલ સૌની મારી પાસે જવાય કેમ મેહુલભાઈ એમાં અમારો સીમાસીનો ઇતિહાસ બની ગયો છે આજની તારીખની અંદર કે મારો બાપ મૂળિયો ભૂલી ગયો છે પણ મારા બાપ મૂળિયાને ખમા કહી ખોરામાં લઈ અમલમાં વસ્તીને લઈ ખમા કીધી હોય ને બાપ તો સીમાસીનો મંડળો મૂકી ઢોકળી વેગડી બનતી નહીં મારી ગઢ પાવાની દેવી જદી મારી નહાઈ તારે વસને બંધાઈ ગઈ કે જાવ મારી નહાઈ મારી વસ્તી કદી સીમાસીની જગ્યાની અંદર કડવી કહેલી બની જાય લીમડાના પાન જેવી બની જાય કે કદાચ મારી માથે માછલા ધોઈ નાખે ને મારી નહાઈ કોઈ હું મૂળિયાની દેવી હવે સીમાસીની જગ્યા મૂકે અને નો હટું જોશીડા જામનું વસન છે બાપ આ મારી સીમાસી પેઢીનો ઇતિહાસ છે આ અમારેની વાતો છે તો હું કલાડિયા પરિવાર જે સીમાસી પેઢીના ભાઈઓ બેઠા એને હજી વિનંતી કરીને કહું છું રેવાજી માયાની ચિંતા મૂકી દો ખગાની ચિંતા મૂકી દો રેવાજી મમતા તો એક મારા બાપ નાનાજીની દેવીની મારા બાપ ઓડિયાની દેવીની રાખો બાપ મારા બાપ મૂળિયાની દેવીની મમતા રાખો અને આગળ સીધો ને ત્યાં કદાચ લોટાના ગઢ તો નો તોડી નાખે ને તેથી મારા બાપ મૂળિયાની દેવીને ખોટ લાગે મને નાખ